આજે તમને સાઉથ ઇન્ડિયનના ભજીયા તમને શીખડાવીશ। એનું નામ છે બોંડા। એના માટે કોબી અને ગાજર, લીમડો અને ડુંગળી અને લીલા મરચાં ને કોથમરી અને આ બકાલું બધું એમાં મિક્સ કરવાના। एक चमची हळदर ने मरचू 1 चमची ने मकाईनो लोट 2 चमची ने चना लोट 1 2 3 आ 4 चमची ने ચોખાનો લોટ 2 ચમચી ને મીઠું 1 ચમચી। આમાં પાણી ઓછું નાખજો ને પાણી નાખતા જ નહીં, 1 જ ચમચી નાખજો ને આમાં કોબીમાં પાણી આવે। આવી રીતે ગોળ ગોળ કરવાનો ને પછી તેલમાં નાખવાનું। आ बोंडा तैयार थई गयो आने थारी में काढ़ी लेवानुं। आ घरे बनावजो ने खाईने ने तमे मने कॉमेंट करजो।